नमस्कार मंत्री न्यूज में आप सबनु स्वागत छे। हूं छु आपनी साथे बंसरी शाह। एक महत्वना समाचारोनी साथे शुरुआत करी तो खूब ज मोटा समाचार प्राप्त थई रह्या छे। अमदावाद शिक्षा अभियान कौभांडने लईने एक मोटो खुलासो थयो छे। वर्ग बेना अधिकारी निपुण चौकसी जे छे ते मुख्य आरोपी साबित थया छे। ट्रेपमां 2.25 करोड़ रोकड़ तपास दरमियान मळी आवी छे। आ साथे पाटण अने गांधीनगरमां तेमना विरुद्ध एक एक गुनो पण दाखल थयो छे। आ साथे अमे पाटणमां पण ट्रेप गोठवी हती तेवुं कहेवामां आव्युं। अमदावाद गांधीनगरमां एसीबीनी सौथी मोटी ट्रेप योजाई त्यारे निपुणना घरेथी 4,12,000 नी रोकड़ रकम मळी आवी छे। तो समग्र शिक्षण अभियान हेठळ कॉन्ट्राक्टर पासे लांच मांगाई हती त्यारे आरोपीना रिमांड दरमियान एसीबीनी तबाई जोवा मळी। आ साथे एसीबी आरोपीना बैंक लॉकरनी पण तलाशी लीधी हती त्यारे तेमांथी बैंक लॉकर माथी 74 लाख रुपया रोकड़ा मळ्या हता। अन्य बे लॉकरो माथी पण 1.52 करोड़ रोकड़ा मळी आव्या छे। त्यारे कुल 3 लॉकर ना मळीने वात करवामां आवे तो 2.27 करोड़ रुपया मळी आव्या छे। અમારા અહીંયા કેડી અમદાવાદ કેડી ચોરાસમા સાહેબ અહીંયા રાઈટ સાઈડમાં બેસેલા છે, એમને સારી કામગીરી કરી છે અને પછી સર્ચમાં એડી ગાંધીનગર આશુતોષ પરમાર છે જે લેફ્ટમાં છે બાજુમાં, એ લોકોએ બહુ સરસ એમાં કામગીરી કરી છે અને આ એસીબીના ઇતિહાસમાં સૌથી મોટી રકમ આ સર્ચ દરમિયાન લોકરમાંથી અમને મળેલી છે અને એના પર પણ અમે આગળ કાર્યવાહી કરીશું। तो 2.27 करोड़ जेटली रकम 1.21 लाख की लांच लेता आ अधिकारी पकड़ायो हतो। तेना विरुद्ध कार्यवाही करवामां आवी। आरोपी नुं नाम छे निपुण चौकसी। वधु माहिती माटे अमारा संवाददाता विशाल जोड़ाई चुक्या छे। जी विशाल, अमदावादना शिक्षा कौभांड शिक्षा अभियान ने लईने जे कौभांडनो खुलासो थयो छे, शुं छे अपडेट? ચોક્કસથી, એક મસ્ત મોટું કૌભાંડ જે સમગ્ર શિક્ષણ અભિયાન અંતર્ગત ચાલતું હતું તે અભિયાનનો એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે। આ સમગ્ર કૌભાંડની અંદર આરોપી નિપુણ ચંદ્રવદન ચોકસી, જેનું નામ બહાર આવ્યું છે, આરએનબી ડિપાર્ટમેન્ટમાં ક્લાસ 2માં 2 અધિકારીઓ જે હતા ચંદ્રવદન ચોકસી સાથે તેના પણ નામ બહાર આવ્યા છે। સમગ્ર શિક્ષણ અભિયાનમાં પાટણમાં કોન્ટ્રાક્ટ માટે લાંચ લેવામાં આવી હોય તેવું હકીકત બહાર આવી હતી અને તેના આધારે તપાસ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી। એન્ટી કરપ્શન બ્યુરોને જે માહિતી મળી હતી તેના આધારે તપાસ શરૂ કરતા બે આરોપીઓ જે ક્લાસ 2 ઓફિસર હતા તેમની પણ પકડવામાં આવ્યા છે। અન્ય બે આરોપીઓ જે કરાર આધારિત નોકરી કરતા હતા, જે તે સમયે તે આરોપીઓએ 40,000 રૂપિયા પાટણમાં લીધા હતા, ગાંધીનગરમાં પણ તેમના દ્વારા લાંચ લેવામાં આવી હતી। આ સમગ્ર હકીકત એન્ટી કરપ્શન બ્યુરોની સામે આવી હતી। આરોપીઓ અગાઉ પણ લાંચ સ્વરૂપે 4 લાખ લઈ ચૂક્યા હતા તે માહિતી પણ એન્ટી કરપ્શન બ્યુરોને મળી હતી। આ સમગ્ર માહિતીને એકત્રિત કરી અને ત્યારબાદ જે તપાસનો તખતો તૈયાર કરવામાં આવ્યો તેમાં સમગ્ર શિક્ષણ અભિયાનમાં વર્ગ 2ના અધિકારીઓ જેમાં આરોપી નિપુણ ચોકસીનું નામ ઉભરીને બહાર આવતું હતું, જેને આધારે જયારે તપાસ શરૂ કરવામાં આવી ત્યારે નિપુણ ચોકસીની ગાંધીનગર કોઓપરેટિવ બેંકમાંથી 74 લાખ રૂપિયા મળી આવ્યા છે। સાથે જ અન્ય બે એકાઉન્ટમાંથી 1.52 લાખ રૂપિયા મળી આવ્યા છે અને સાથે જ અન્ય એક કેનેરા બેંકનું તેમનું લોકર હતું તેને ઓપરેટ કરતા તેમાંથી 300 ગ્રામ સોનું મળી આવ્યું છે। આમ કુલ મળીને 2.27 લાખ કરોડ ની સાથે આ સમગ્ર કૌભાંડ છતું થયું છે। આ સમગ્ર શિક્ષણ અભિયાન હેઠળ જે કૌભાંડ ચાલતું હતું, લાંચની જે કાર્યવાહી ચાલતી હતી તેનો પર્દાફાશ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા કરવામાં આવ્યો છે અને એક મોટો ખટસ્ફોટ કરવામાં આવ્યો છે, જે રીતે અત્યારે હાલમાં આરોપી નિપુણ ચંદ્રવદન ચોકસી છે તેની સામે તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। તેના નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવી અને વધુ હકીકત બહાર લાવવામાં આવશે અને તેની સાથે અન્ય કોણ કોણ સંડવાયેલું હતું, સમગ્ર મોડસ ઓપરેન્ડી શું હતી, કેવી રીતે પૈસા લેવામાં આવતા હતા, અન્ય કેટલા લોકો પાસેથી પૈસા લીધા છે, આ તમામ હકીકતો બહાર લાવવામાં આવશે, જેની માટે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તપાસનો તખતો તૈયાર કરવામાં આવ્યો છે। જી વિશાલ, અમદાવાદમાં જે શિક્ષા અભિયાન કૌભાંડ ચાલ્યું હતું તેનો સમગ્ર મામલો વિસ્તારથી સમજાવશો? ચોક્કસથી, જે રીતે સમગ્ર શિક્ષણ અભિયાન જે ચાલતું હતું તેની અંદર રૂપિયા લઈ અને સમગ્ર કૌભાંડને કોન્ટ્રાક્ટ લેવામાં આવતો હતો, જેની અંદર પાટણમાં જે કોન્ટ્રાક્ટ લેવામાં આવ્યો હતો તેની અંદર લાંચ લેવામાં આવી હતી, આ બાબતની જાણ એન્ટી કરપ્શન બ્યુરોને થઈ હતી અને એન્ટી કરપ્શન બ્યુરોને જયારે ખબર પડી કે પાટણમાં જે કોન્ટ્રાક્ટ લેવામાં આવ્યો છે તેની અંદર લાંચ લેવામાં આવી છે અને તેના આધારે આ શિક્ષણ અભિયાન આગળ ચાલી રહ્યું છે અને અધિકારીઓની તેની અંદર ક્યાંક ને ક્યાંક મિલીજુલી ચાલે છે અને તે આધારે તપાસનો તખતો તૈયાર કરવામાં આવ્યો। ધીરે ધીરે ખબર પડી કે જે સમગ્ર કેસના દારોમદાર છે તે નિપુણ ચંદ્રવદન ચોકસી, જે આ કેસના મુખ્ય આરોપી છે, જેઓ આરએનબી ડિપાર્ટમેન્ટમાં ક્લાસ 2 ઓફિસર છે, સાથે જ તેમની સાથે અન્ય આરોપીઓ પણ જોડાયેલા હતા,
તેમણે અલગ અલગ જગ્યાએથી લાંચ લીધું હોવાનું પણ બહાર આવ્યું હતું. અન્ય કેટલાક લોકો પણ આ કેસમાં સામેલ છે, કારણ કે સમગ્ર શિક્ષણ અભિયાન હેઠળ જે આ કોન્ટ્રાક્ટનું જે લાંચ લેવાની જે સમગ્ર પ્રક્રિયા હતી તેની અંદર અન્ય લોકો પણ જોડાયેલા હોવાનું બહાર આવતા એન્ટી કરપ્શન બ્યુરોએ તપાસનો તખતો તેજ કર્યો અને ધીરે ધીરે એક પછી એક કૌભાંડ બહાર આવતું ગયું અને 2.27 કરોડ રૂપિયાની લાંચનું પ્રકરણ ખુલવા પામ્યું છે. એક મોટું જબરજસ્ત કૌભાંડ કે જેનો પર્દાફાશ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે હાલમાં 2.27 કરોડ સાથે નિપુણ ચંદ્રવર્ધન ચોકસી અને સાથે જ અન્ય બે લોકો સામે ફરિયાદ નોંધાઈ છે અને તપાસ દરમિયાન આ તમામ રોકડ રકમ અને સાથે જ દાગીના પણ મળી આવ્યા છે, જેને આધારે હવે પોલીસે તે તપાસ કાર્યવાહી તેજ કરી છે. આગામી સમયમાં આ કેસની અંદર વધુ ચહેરાઓ ખુલશે અને વધુ રૂપિયાનું કૌભાંડ બહાર આવે તેવી હાલ શક્યતાઓ વર્તાઈ રહી છે. જી વિશાલ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. અમદાવાદ શિક્ષા અભિયાન કૌભાંડને લઈને મોટો ખુલાસો થયો છે. કુલ 2.27 કરોડ રૂપિયાનો માલ જપ્ત કરાયો છે. આ સાથે 3 લોકરો પણ સામે આવ્યા છે, જેમાં 300 ગ્રામ સોનું પણ મળી આવ્યું છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ન્યૂઝરૂમથી અરુણ શાહ જોડાઈ ગયા છે. જી અરુણ, એસીબીના ઇતિહાસની સૌથી મોટી રેડ કહી શકાય આ શિક્ષા અભિયાન કૌભાંડ, શું કહેશો? એક બાજુ મુખ્યપ્રધાન વિજય રૂપાણી નેતૃત્વની સરકાર જે રીતે સરકારની પારદર્શકતા તરફ આગળ વધી રહી છે, બીજી બાજુ જોઈએ તો તેના પગલે એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા જે રીતે રેડ કરવામાં આવી રહી છે અને તેમાં તેઓને સફળતા હાંસલ કરી રહી છે તેનું ઉત્તમ ઉદાહરણ અને સૌથી મોટી ટેપ કહી શકાય એવી લગભગ જે છટકું ગોઠવીને ગોઠવવામાં આવી. જો કે આ કેસમાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે કે આરએનબીના અધિકારી છે, ક્લાસ 2 અધિકારી છે, જેનું નામ નિપુણ ચોકસી છે, તે આ સમગ્ર છટકાનો મુખ્ય સૂત્રધાર માનવામાં આવી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ છે કે તેમના દ્વારા જે 1.21 લાખની જે લાંચ માગવામાં આવી હતી અને તે કોઈ કારણસર કોન્ટ્રાક્ટ આપવાના સંદર્ભમાં આ લાંચ માગવામાં આવી હતી તેવી વિગત પ્રાપ્ત થઈ છે. મહત્વપૂર્ણ તે 1.21 લાખની લાંચ આપવાના છટકામાં તેમની ધરપકડ કરવામાં આવી હતી. 17મી તારીખે આ અધિકારીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ એસીપી દ્વારા જે સમગ્ર તપાસ હાથ ધરવામાં આવી તેમાં આશ્ચર્ય થાય તે પ્રમાણે તેમના જે રકમો બહાર આવી અને સૌથી મહત્વપૂર્ણ રીતે 2 કરોડ કરતાં વધુ રકમ તેમની પાસેથી મળી આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. 2 કરોડ 27 લાખ જેટલી રકમ એસીબીએ તેમની પાસેથી જપ્ત કરી છે. એટલું જ નહીં, પરંતુ જે વિગતો પ્રાપ્ત થઈ છે તે મુજબ જે રીતે આ સંદર્ભમાં જે સમગ્ર શિક્ષણ અભિયાન જે હોય તેના કોન્ટ્રાક્ટરો સાથે આ અધિકારીની મેલીભગત નીતિ હતી અને તેના સંદર્ભે તેના આ કર્તૃત્વ જે હતા એ નિપુણ ચોકસી તેમના માધ્યમથી કરતા હતા. આ 2 કોન્ટ્રાક્ટરોનો હજી હતોપત્તો લાગ્યો નથી, પરંતુ ટૂંક જ સમયમાં હાલના તબક્કે જે નિપુણ ચોકસીની તપાસ હાથ ધરવામાં આવી રહી છે તે દરમિયાન જે વિગતો પુલવામાં આવી છે અને તેમને હાલના તબક્કે રિમાન્ડ ઉપર લેવામાં આવે એસીબીના અધિકારીઓ દ્વારા, તેમાં બેંક લોકરોમાંથી પણ લોકરો રકમ પ્રાપ્ત થઈ છે, તે પણ મોટી રકમ પ્રાપ્ત થઈ છે. બેંક લોકરમાંથી તેમની પાસેથી 74 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા છે. એટલું જ નહીં, અન્ય 2 લોકરોની પણ તપાસ હાથ ધરવામાં આવી છે, તેમાં 1.52 કરોડ રૂપિયા રોકડા મળ્યા છે અને 3 લોકરની જો વાત કરીએ તો સમગ્ર રીતે 2.27 કરોડ મળ્યા છે. એટલું જ નહીં, પરંતુ લોકરમાંથી 300 ગ્રામ જેટલું સોનું પણ મળી આવ્યો હોવાની વિગત જે રીતે એસીબી અધિકારીએ સમગ્ર પત્રકાર પરિષદમાં આ વિગતોનો પર્દાફાશ કર્યો છે, એટલે કહી શકાય કે જે લાંચ લેતા અધિકારીઓ છે તેમાં સૌથી મોટી રકમો જો જે જપ્ત કરવામાં આવી છે તે આ અધિકારી પાસેથી 2.27 કરોડ કરતાં વધુની રકમ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલના તબક્કે કહી શકાય કે તેમની સાથે કયા અધિકારીની કે કયા કર્મચારીઓની આ સમગ્ર પ્રકરણમાં સંડોવણી છે, આ જે તેમનું જે પાસે રકમ તેમની જે મિલકત છે તેની પણ હવે તપાસ કરવામાં આવશે. તેમની જે હોવી જોઈએ મિલકત તેમના પગારના પ્રમાણમાં, કારણ કે ક્લાસ 2 અધિકારી છે એટલે ચોક્કસ રીતે તેમની જે પગારની દ્રષ્ટિએ કેટલી મિલકત હોવી જોઈએ તેની સામે તેમની વાસ્તવિક મિલકત કેટલી છે, કારણ કે અત્યારે જે સંપત્તિ હાથમાં આવી છે તે 2.27 કરોડને આંબી ગયું છે, એટલે અધધ જેટલી રકમ તેમની પાસેથી મળી આવી છે. ત્યારે એસીબી પણ આ રકમ જે તેમના પાસેથી મળી આવી છે તેનાથી ચોંકી ઉઠી છે, એટલે વધુ તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સૌથી મહત્વપૂર્ણ છે હવે પછી તેમની સાથે કોણ કોણ મળેલા છે, તેમની મિલકતો શું છે, તેમના ખાતા કઈ કઈ બેંકમાં છે, બેંકમાં શું સ્થિતિ છે, તે સમગ્ર વિગતનો પર્દાફાશ કરવામાં આવશે. જી જરૂર, અત્યારે તો આ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ આરોપી અગાઉ પણ લાંચ લેતા ઝડપાઈ ચૂક્યો છે. નિપુણ ચોકસી ચોક્કસ રીતે અત્યારે જે માહિતી પ્રાપ્ત થઈ છે તે મુજબ તે લાંચિયા અધિકારી એવો શબ્દ વાપરીશું તો અસ્થાને નહીં ગણાય, કારણ કે જે પણ માહિતી આપવામાં આવી છે એ એસીબીના ઉચ્ચ અધિકારી દ્વારા
અને સત્તાવાર રીતે પત્રકાર પરિષદે યોજીને આ સમગ્ર વિગતો પર્દાફાશ કરવામાં આવે છે. એટલું જ નહીં, અગાઉ પણ સંડોવાયા હશે તેમજ આ પ્રમાણે અનેક કોન્ટ્રાક્ટર સાથેની સૌથી મહત્વપૂર્ણ છે કે રોડ એન્ડ બિલ્ડિંગના આ અધિકારી છે એટલે સૌથી વધુ જે કહેવાય કે અધિકારીના માધ્યમથી જે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે તેમાં આ અધિકારીની મહત્વપૂર્ણ ભૂમિકા હશે. અને કોન્ટ્રાક્ટર સાથે મિલીભગતની નીતિથી આ પ્રમાણે લાંચ માગવામાં આવી છે અને હવે આગળની કાર્યવાહીમાં અનેક વિગતોનો પર્દાફાશ થશે. જી અરુણ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. ખૂબ જ મહત્વના અને મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. એસીબીએ બેંક લોકરમાંથી 74 લાખ રોકડા મળી આવ્યા છે. કુલ 3 લોકરો ઝડપાયા છે અને જેમાંથી 300 ગ્રામ સોનું પણ ઝડપાયું છે. ચંદ્રવર્ધન ચોકસી એ વર્ગ 2 છે, ક્લાસ 2 ઓફિસર છે અને આરએનબી ના એનું પેરેન્ટ ડિપાર્ટમેન્ટ છે. હાલ સમગ્ર જે જૂનું સર્વ શિક્ષા અભિયાન નામ હતું હવે સમગ્ર શિક્ષા અભિયાન થી ઓળખાય, તો એની જે કોણ જે પેલી દીકરા દીકરીઓની હોસ્ટેલ બાંધકામ હતી એનું એનો કોન્ટ્રાક્ટ હતો આપણા ફરિયાદી અને એના ભાઈનો. તો બે જગ્યાએ એકી સાથે હતું એટલે એક જગ્યાએ ફરિયાદી આપણા અને એક એમના ભાઈ નાના ભાઈ બે રીતે ફરિયાદી બનાવી, એકને ગાંધીનગર ટીમમાં મોકલા અને એકને પાટણ. પરંતુ અલગ અલગ 2-3 બિલો ને એની ટકાવારી અમુક રકમ આ લોકોએ બે આરોપીએ બે ગુનામાં 4-1 લાખ જેવી તો અગાઉ લઈ લીધેલી અને પછી ઝડપી જે કઈ થઈ એની હજી સીઝર થઈ છે આજે જે મોટી એની.